આપણે માણસો હાલરડા પણ ગાઈએ ને મરશિયા પણ. આપણે માણસો ડાયપર પણ બનાવીએ અને બોમ્બ પણ. આપણે માણસો આંગળીથી આંગળી ઝાલીએ, પારણું ઝુલાવીએ અને એ જ આંગળીથી ટ્રિગર પણ દબાવીએ. છાપું ચાવી જતી ગાય અને આપણી વચ્ચે કોઈ તફાવત નથી. બંનેને છપાયેલા સમાચારો દુઃખી કરતા નથી. સામે થાળી, હાથમાં કોળિયો, આંખ સામે સ્ક્રોલ થતા યુદ્ધના સમાચારો અને આપણે માણસો. સમજણનો કે સમસ્યાનો એ હજુય નક્કી ન કરી શકતા આપણે માણસો. ધરતીની છાતી ફાડીને ઈંધણની ધમધમાટી બોલાવીએ પણ આપણી ભીતરની કાળાશને ઉલેચવાની હિંમત પણ ના કરીએ. પ્રકૃતિ પ્રેમમાં કવિતાઓ રચીએ અને પ્લાસ્ટિકના ઝબલા પૃથ્વીના પેટાળમાં પધરાવીએ. પ્રેમને ખાતર સામા વેણે તરતા ને ઘૃણાના આવેશે દરિયા પાર મિસાઇલો ઝીંકતા. ઇશ્ક નામના આગના દરિયે ડૂબકીએ મારીએ ને નફરતની ચિંગારીથી એ જ દરિયો બાળી દઈએ. ઓછું આપીને વધુ લઈ લેવાની વૃત્તિથી પીડાતા આપણે માણસો. રસ્તો ભૂલેલા અજાણ્યાને ઘર સુધી મૂકવા જઈએ. તરસ્યા વટે માર્ગુને શીતળ જળનો ખોબો ધરીએ. ચબૂતરાએ ચણ મૂકીએ, પરબડીએ પારેવાનો કોઠો ટાઢો પણ કરીએ. કરુણા અને ક્રૂરતા વચ્ચે ઝોલા ખાતા આપણે માણસો. છતાંય કશુંક એવું છે આપણી ભીતર જે ઝંખે છે માનવતાને, ઈચ્છે છે સુખ, શાંતિ, સંતોષ, આનંદ. ચાહે છે કે ઘરમાં, દુનિયામાં બધા ખુશ રહે, કોઈને કોઈથી ફરિયાદ ના હોય. લીલીછમ ધરતી જેવું જ હરિયાળું હોય દરેક મનનું ખેતર, જ્યાં વરસે વહાલના વાદળ ને ભૂસાય સ્વાર્થની સરહદો. આપણા સિવાય આ દુનિયામાં બીજા પણ છે. આપણે એકબીજાની સાથે રહેવાનું છે, એકબીજાના માથે નહીં. આટલું સમજાશે ને બની જઈશું આપણે માણસો.